નમસ્કાર મિત્રો, વેલકમ ટુ યુટ્યુબ ચેનલ રમેશ કૈલા. ખૂબ સરસ મજાના વિડીયોમાં આપણે એએનએમ ફર્સ્ટ યર અને સેકન્ડ યરના વિડીયો જોયા. નજીકના ભવિષ્યમાં જીએનએમ થર્ડ યરની જ્યારે પરીક્ષા આવી રહી છે ત્યારે જીએનએમ થર્ડ યર અને મહત્ત્વના બે સબ્જેક્ટ મિડવાઇફરી અને કોમ્યુનિટી, જેમાં આ વિડીયો સિરીઝમાં આપણે જીએનએમ થર્ડ યરની મિડવાઇફરીના ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં પૂછાયેલા તમામ ઓબ્જેક્ટિવ, જેમાં ફિલ ધ બ્લેન્ક, ટ્રુ ફોલ્સ, મેચ ધ ક્રોસ એન્ડ એમસીક્યુ, આ તમામ વસ્તુ આપણે જોશું. તો ચાલો શરૂઆત કરીએ વિડીયોની. ફિલ ધ બ્લેન્કથી પાર્ટ 1. ગુજરાત નર્સિંગ કાઉન્સિલ જનરલ નર્સિંગ અને મિડવાઇફરી થર્ડ યર, મિડવાઇફરી અને ગાયનેકોલોજીકલ નર્સિંગ. ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નમાં ખાલી જગ્યા પૂરો હંમેશા 5 માર્ક, 7 માર્ક, 8 માર્કની પૂછાતી હોય અને શક્ય હોય ત્યાં સુધી પ્રયત્ન કર્યો છે કે ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પૂછાયેલા તમામ પેપરની ખાલી જગ્યા અહીં લઈ 2008થી શરૂ કરી અને 2024ના જેટલા પણ પ્રશ્ન પેપર મળેલ છે તમામ પ્રશ્ન પેપરની ખાલી જગ્યા આપણે સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે. ક્યાંય પણ ખાલી જગ્યામાં ભૂલ હોય તો ચોક્કસ કોમેન્ટ કરી અને આપ બતાવી શકો છો. આવા જ સરસ મજાના વિડીયોની સિરીઝ આપણે હવે પછી આગળ ચાલુ જ રાખશું અને બધા જ પ્રકારની ખાલી જગ્યાઓ, ખરા ખોટા, જોડકા અને એમસીક્યુ આપણે જોશું. તો વિડીયો પૂરેપૂરો જોવા માટે આપને વિનંતી છે. જો ચેનલમાં પહેલી વખત હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપને જો ગમે તો ચોક્કસ લાઈક કરજો. શરૂઆત કરીએ ખાલી જગ્યા. The fusion of ovum and sperm is called fertilization. એટલે કે ઓમ અને સ્પર્મને જોડવાની પ્રક્રિયાને શું કહેવાય? તો ફર્ટિલાઇઝેશન. ફૂલ ફોર્મ ઓફ ટોર્ક. ટોર્ક સ્ટેન્ડ ફોર, તો વારંવાર પૂછાતી ખાલી જગ્યા છે અને ખાલી જગ્યા ઘણી વખત રિપીટ પણ થશે. તો જે પણ પ્રશ્ન પેપરમાં પૂછાયેલું છે એ જ રીતે અહીં આપેલ છે. તો ટોર્કમાં આવે ટોક્સોપ્લાઝમોસિસ, અધર રૂબેલા, સાઇટોમેગેલોવાયરસ, હર્પીસ સિમ્પ્લેક્સ, આવું એનું ફૂલ ફોર્મ થાય ટોર્કનું. ત્યાર પછી ખાલી જગ્યા મીન્સ એબસન્ટ ઓફ મેન્સ્ટ્રુએશન, એટલે કે ખાલી જગ્યા એટલે મેન્સ્ટ્રુએશનની ગેરહાજરી. જવાબ આવશે એમેનોરિયા. ફૂલ ડાયલેટેશન ઓફ સર્વિક્સ ડ્યુરિંગ લેબર ઇઝ ખાલી જગ્યા સેન્ટીમીટર, તો આવશે 10 સેન્ટીમીટર. લેબર દરમિયાન ફૂલ ડાયલેટેશન ખાલી જગ્યા સેન્ટીમીટર હોય તો 10 સેન્ટીમીટર. ડિસ્ચાર્જ બ્લીડિંગ આફ્ટર ડિલિવરી ફ્રોમ યુટ્રસ ઇઝ કોલ્ડ, અહીં ડિસ્ચાર્જ માત્ર નથી આપ્યો, ડિસ્ચાર્જ બ્લીડિંગ આપેલ છે. ખાલી ડિસ્ચાર્જ આપેલું હોય તો આપણે લોકિયા કરી શકીએ, પણ ડિસ્ચાર્જ બ્લીડિંગ આપેલું છે તો ખાલી જગ્યામાં આવશે PPH, પોસ્ટપાર્ટમ હેમરેજ. નેક્સ્ટ પ્રશ્ન પેપરની ખાલી જગ્યા છે એવરેજ લેન્થ ઓફ મેન્સ્ટ્રુએશન સાયકલ. તો એવરેજ લેન્થ ઓફ મેન્સ્ટ્રુઅલ સાયકલ આપ્યું છે, આખા સાયકલની આપી છે, મેન્સ્ટ્રુએશન ફેઝની નથી આપી. તો 28 ડેઝ. હેલ્પ સિન્ડ્રોમ સ્ટેન્ડ ફોર, એટલે કે હેલ્પનું ફૂલ ફોર્મ શું છે? તો અહીં હેલ્પનું ફૂલ ફોર્મ તમને ખ્યાલ છે કે હેલ્પનું ફૂલ ફોર્મ છે હિમોલાઇસિસ, એલિવેટેડ લિવર એન્ઝાઇમ એન્ડ લો પ્લેટલેટ્સ. તો આ છે હેલ્પનું ફૂલ ફોર્મ. નેક્સ્ટ ખાલી જગ્યા છે ઇન્ક્રીઝ એમનિયોટિક ફ્લુઇડ અપ ટુ 15,000 to 12,000 ml in pregnancy called polyhydramnios.
પ્રેગ્નન્સી દરમિયાન એમનિયોટિક ફ્લુઇડનું પ્રમાણ વધી જાય તો એની ખાલી જગ્યા કહેવાય તો પોલીહાઇડ્રોમિનિયસ. એસેસમેન્ટ ઓફ લેબર ડન બાય બ્લેન્ક તો પાર્ટોગ્રાફ. પ્રીમેચ્યોર સેપરેશન ઓફ પ્લાસેન્ટા ઇઝ કોલ્ડ પ્લાસેન્ટલ એબ્રુપ્શન પણ કહેવાય. એબ્રુપ્સિયો પ્લાસેન્ટા લખો તો પણ ચાલે. સાઇનોસિસ એન્ડ સોફ્ટિંગ ઓફ સર્વિક્સ સીન ઇન એ ખાલી જગ્યા બ્લેન્ક સાઇન તો ગુડેલ સાઇન કહેવાય. તો સાઇનોસિસ અને સોફ્ટિંગ ઓફ સર્વિસ ખાલી જગ્યા સાઇનમાં જોવા મળે તો એની કહેવાય ગુડેલ. એબોર્શન વિથ ધ ક્લિનિકલ એવિડન્સ ઓફ ઇન્ફેક્શન ઓફ યુટ્રસ ઇઝ કોલ્ડ એટલે કે એબોર્શનની સાથે જ્યારે ઇન્ફેક્શન હોય તો એને કેવું એબોર્શન કહેવાય તો સેપ્ટિક એબોર્શન. ખાલી જગ્યા ઇમ્યુનોગ્લોબિન પ્રેઝન્ટ ઇન બ્રેસ્ટ મિલ્ક તો IgA and IgM both immunoglobulin present in breast milk. Excessive vaginal bleeding at normal interval of mens is called menorrhagia. મેન્સીસના નોર્મલ ઇન્ટરવલમાં વધારે પડતું બ્લીડિંગ થાય તો એને મેનોરેજિયા કહેવાય. A pregnancy continue beyond 2 weeks of EDD is a term as postpartum. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે હોર્મોન હેલ્પ્સ ઇન લેક્ટેશન તો પ્રોલેક્ટિન. લેક્ટેશનમાં ખાલી જગ્યા હોર્મોન મદદ કરે પ્રોલેક્ટિન. ROA સ્ટેન્ડ ફોર રાઇટ ઓક્સિપિટો એન્ટીરિયર. 2 લાઈવ ફિટલ ઇન એ યુટ્રસ ઇઝ કોલ્ડ ટ્વિન્સ. અહીંયા આપણને 3 પૂછે તો ટ્રિપલેટ, 4 પૂછે તો ક્વાર્ટરલેટ. તો આ રીતે બધા જ આપણને આવડવા જોઈએ પણ ટ્વિન્સ સુધી છે. The complication of forceps delivery is cerebral palsy. તો forceps delivery નું complications ખાલી જગ્યા હોય cerebral palsy. The fusion of ovum and sperm is called fertilization. Pregnancy occur out of uterus is called ectopic pregnancy. Premature separation of placenta is known as placental abruption. આ પણ ખાલી જગ્યા ફરીને રિપીટ થાય છે. Anterior frontal close at ખાલી જગ્યા મંથ તો 18 મહિના આવશે 18 મંથ 18 મંથ. Heavy vaginal bleeding of menstruation cycle is called menorrhagia. ખાલી જગ્યા injection increase uterine contraction oxytocin. નેક્સ્ટ પેપરમાં છે the process of development of mature ovum is called oogenesis. Oogenesis. DNA stand for deoxyribonucleic acid. 3 or more consecutive spontaneous abortion is known as a habitual abortion. 3 કે તેથી વધુ વખત એબોર્શન થાય તો એને કેવું એબોર્શન કહેવાય habitual abortion. Intermittent painless contraction are શું કહેવાય ઇન્ટરમિટન્ટ અને પેનલેસ કોન્ટ્રાક્શન હોય તો એને બ્રેક્સ્ટોન હિક્સ કોન્ટ્રાક્શન. Hydatidform mole also known as a vesicular mole. તો હાઇડેટિડિફોર્મ ને ખાલી જગ્યા પ્રેગ્નન્સી કહેવાય તો મોલાર પ્રેગ્નન્સી પણ કહેવાય વેસિક્યુલર મોલ પણ કહેવાય. There are ખાલી જગ્યા blood vessels in the umbilical cord તો 3 blood vessels. ખાલી જગ્યા test is done to detect cervical cancer pap smear. Hormone is responsible for the male sex characteristic testosterone. Is commonest type of female pelvis gynecoid pelvis. Period of 6 weeks after delivery is known as postpartum period. સુવાવડ પછીના 6 અઠવાડિયા postpartum period. નેક્સ્ટ પેપરની ખાલી જગ્યા છે સબ ઓક્સિપિટોબ્રેગ્મેટિક ડાયામીટર ઇન અ ફિટલ સ્કલ 9.5 cm. Life of ovum 48 hours. Life of sperm 72 hours. અહીંયા ડેઝ આપ્યા હોય તો 2 days and 3 days. Outer layer of the fetal membrane is known as a chorion. Injection vitamin D immunoglobulin is given to Rhd negative mother. Injection એન્ટી-ડી ઇમ્યુનોગ્લોબિન કઈ માતાને અપાય તો જે માતાને RH નેગેટિવ હોય તેને. HCG સ્ટેન્ડ ફોર હ્યુમન કોરિયોનિક ગોનોડોટ્રોપિન.
If cord attached to margin of placenta is known as Fetal placenta. તો પ્લાસન્ટાની માર્જિન પર કોડ જોડાયેલી હોય તો એને કેવી કહેવાય? તો બેટલ ડોર. તો અહીંયા બધે આપણે યાદ રાખવાની, સેન્ટ્રલમાં હોય તો સેન્ટ્રલ કહેવાય, મેમ્બ્રેનની સાથે જોડાયેલી હોય તો વેલ્મેન્ટોસા કહેવાય, લેટરલ સાઇડમાં જોડાણી હોય તો લેટરલ કહેવાય. તો આ બધું જ આપણે યાદ રાખવાનું થાય. Asymmetrical enlargement of uterus is called adenomyosis. યુટરસનું એસિમેટ્રિકલ એનલાર્જમેન્ટ થાય તો એને કહેવાય એડિનોમાયોસિસ. હાઇડ્રોકેફેલસ ઇઝ ફિટસ ઇઝ ડાયગ્નોસ્ડ બાય સોનોગ્રાફી. યુએસજી લખો, અલ્ટ્રાસોનોગ્રાફી લખો, સોનોગ્રાફી લખો. લેક્ટેટિંગ મધર રિક્વાયર્ડ ખાલી જગ્યા ગ્રામ પ્રોટીન પર ડે, તો 10 to 15 ગ્રામ પ્રોટીન. 15 to 20 lobes are present in placenta is called cotylodones. બરાબર, કોટિલોડન કયો, એન બોલાતો નથી, કોટિલોડ્સ કયો. નોર્મલ લેન્થ ઓફ અમ્બિલિકલ ઇઝ 50 સેન્ટીમીટર, 50 સેન્ટીમીટર. ધ ફ્યુઝન ઓફ ઓમ એન્ડ સ્પર્મ કોલ્ડ ફર્ટિલાઇઝેશન. ઘણી વખત આપણને આ ખાલી જગ્યા પૂછાયેલી છે. અને પછીની ખાલી જગ્યા પણ એવી છે કે પ્રીમેચ્યોર સપ્રેશન ઓફ પ્લાસન્ટા ઇઝ કોલ્ડ એબ્રુપ્સી ઓફ પ્લાસન્ટા અથવા તો પ્લાસન્ટલ એબ્રુપ્શન. બેમાંથી ગમે તે લખી શકાય. During pregnancy, endometrium is known as a deciduva. Partograph can be started at ખાલી જગ્યા centimeter dilatation of the cervix. તો active phase માં 4 centimeter dilatation. Precipitate labor complete within 3 hours. Next છે daily requirement of folic acid during pregnancy. તો 600 microgram, 600 microgram. ખાલી જગ્યા સૂચર આર લોકેટેડ બિટવીન ધ ટુ પેરાઇટલ બોન. તો બે પેરાઇટલ બોનની વચ્ચે આવેલા સૂચરને કહેવાય સજાઇટલ સૂચર. ઇન્જેક્શન એન્ટી ડી ઇમ્યુનોગ્લોબ્યુલિન પ્રિવેન્ટ RH ઇનકમ્પેટેબિલિટી. તો ફેરવીને ખાલી જગ્યા પૂછી છે. આવી જ ખાલી જગ્યા આગળ પણ પૂછેલી હતી કે RH ઇનકમ્પેટેબિલિટી હોય ત્યારે કયું ઇન્જેક્શન અપાય? તો એન્ટી ડી. અને એન્ટી ડી કેના માટે વપરાય? તો RH ઇનકમ્પેટેબિલિટી. નોર્મલ વેઇટ ઓફ પ્લાસન્ટા એટ અ ટર્મ ઓફ પ્રેગ્નન્સી 500 ગ્રામ, 500 ગ્રામ. ધ પોસ્ટપાર્ટમ વજાઇનલ ડિસ્ચાર્જ ઇઝ નોન એઝ એ લોકિયા. પોસ્ટપાર્ટમ વજાઇનલ ડિસ્ચાર્જ ઇઝ નોન એઝ એ લોકિયા. આવી ખાલી જગ્યા આપણને ડિસ્ચાર્જ બ્લીડિંગ પૂછી હતી તો PPH હતું. ધ ફર્સ્ટ breastfeeding milk produced by the after birth is called colostrum. The Graafian follicle grow mature under the influence of ખાલી જગ્યા hormone. તો follicle stimulating hormone FSH. Perinatal period means pregnancy in 1 year after giving birth. એટલે કે પેરીનેટલ પીરિયડ એટલે શું? તો 1 વર્ષનું બાળક થયું હોય અને ફરીને પ્રેગ્નન્સી ધારણ કરે તો એની કહેવાય પેરીનેટલ પીરિયડ. Distance between lower border of symphysis pubis and sacropromontory is called anterior posterior diameter. Lower border of symphysis pubis અને sacropromontory ની વચ્ચે આવેલા અંતરને કહેવાય anterior posterior diameter. Active fetal movement felt by the mother at round about ખાલી જગ્યા week of pregnancy. તો 12 week. Active fetal movement ક્યારે દેખાય? તો 12મા અઠવાડિયે. ICDS stand for Integrated Child Development Services. The process of preparation of breast for lactation is known lactogenesis. Preparation of breast for lactation ના process ને કહેવાય lactogenesis. World Midwifery Day is celebrated 5th May, 5મી મે. Next છે ductus arteriosus close immediately after birth of baby and become શું થઈ જાય? એક બાળકના જન્મ પછી તરત જ ડક્ટ આર્ટરિયોસિસ બંધ થઈ જાય અને શું બને? તો એને કહેવાય લિગામેન્ટમ આર્ટરિયોસમ. લિગામેન્ટમ આર્ટરિયોસમ. HELLP સિન્ડ્રોમ ફરીને આવી ગયું છે. હિમોલિસિસ એલિવેટેડ લિવર એન્ઝાઇમ લેવલ એન્ડ લો પ્લેટલેટ લેવલ.
ડિસ્પ્લેસમેન્ટ ઓફ બ્લાડર ટુવર્ડ ધ વજાઇના ઇઝ કોલ્ડ સિસ્ટોસીલ. બરાબર, બ્લાડરનું વજાઇના તરફ ખસેલું હોય તો એને કહેવાય સિસ્ટોસીલ. એબ્ડોમિનલ ઓપનિંગ બિટવીન ધ બ્લાડર એન્ડ વજાઇના ઇઝ નોન વેસિકો વજાઇનલ ફિસ્યુલા. અહીંયા આપણને એમ પૂછે કે એબ્ડોમિનલ ઓપનિંગ બિટવીન બ્લાડર બિટવીન રેક્ટમ એન્ડ વજાઇના, તો રેક્ટો વજાઇનલ ફિસ્યુલા આવે. નેક્સ્ટ, બ્લુ ડિસ્કલરેશન ઓફ વજાઇના ડ્યુરિંગ પ્રેગ્નન્સી ઇઝ કોલ્ડ ચોડવિક સાઇન. બ્લુઇશ હોય તો ચોડવિક સાઇન, પર્પલ હોય તો જેકનિયર સાઇન. નેક્સ્ટ ખાલી જગ્યા ફરીને ગોલ્ડન કલર ઓફ એમનિયોટિક ફ્લુઇડ ઇન્ડિકેટ RH ઇનકમ્પેટેબિલિટી. અહીં બધા જ કલર આપણે યાદ રાખવાના હોય એમનિયોટિક ફ્લુઇડના, એકાદો કલર પૂછાય. નોર્મલ લેબર ઇઝ કોલ્ડ યુટોસિયા. ફિટલ હાર્ટ સાઉન્ડ કેન બી હર્ડ 12th વીક. ક્યારે સંભળાય ફિટલ હાર્ટ? 12મા અઠવાડિયે. ફર્સ્ટ મેન્સ્ટ્રુઅલ પીરિયડ ઇઝ નોન એઝ મેનાર્કી. ડ્યુરિંગ પ્રેગ્નન્સી એન્ડોમેટ્રિયમ ઇઝ નોન ડેસિડ્યુઆ. પ્રેગ્નન્સી દરમિયાન એન્ડોમેટ્રિયમ કેના તરીકે ઓળખાય? તો ડેસિડ્યુઆ. તો મિત્રો, આ હતી કેટલીક અગત્યની ખાલી જગ્યાઓ જે અત્યાર સુધીના પેપરમાં પૂછાયેલી ખાલી જગ્યાઓ છે. આવી જ ખાલી જગ્યાઓ સાથે આવા ગુજરાત નર્સિંગ કાઉન્સિલના પૂરેપૂરા પેપરના સોલ્યુશન માટે આપણે આપણા પ્લે સ્ટોરમાં જઈ માસ્ટરમાઇન્ડ એજ્યુએપને ડાઉનલોડ કરશો તો તમામ સબ્જેક્ટના પૂરેપૂરા પેપરના સોલ્યુશન ટૂંક સમયમાં જ આપને મળી શકશે. અને એમના માટે આપ 9601409876 પર કોન્ટેક્ટ કરી અને પૂછી શકો અથવા તો મેસેજ કરી શકો. આવા મિડવાઇફરીના તમામ જે PDF છે એ ટૂંક સમયમાં જ આપણે શરૂ કરશું. અને નેક્સ્ટ આના પછીના વિડીયોમાં આપણે પાર્ટ 2માં જોશું ટ્રુ ફોલ્સ, ખરા અને ખોટા. ખરા અને ખોટા કેવી રીતે લખાય એ પણ આપણે સમજશું. ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.